કેમ છો મિત્રો? આજે આપણે બનાવીશું ચીઝ ચણા, જે બનાવવાની રીત પણ એકદમ સરળ છે, ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે। તો ચાલો શરૂ કરીએ। સૌપ્રથમ આપણે અહીંયા લઈશું પલાળેલા ચણા, જેને 7 થી 8 કલાક માટે પાણીમાં પલાળી લેવા। ત્યારબાદ સમારેલી ડુંગળી, સમારેલા ટમેટા, ત્યારબાદ કોથમરી, ત્યારબાદ ગરમ મસાલો, ધાણા જીરું, લાલ મરચું, હળદર અને મીઠું, પછી આદુ લસણ, કેપ્સિકમ, લીંબુ, બટર, તજ અને બાદિયા લઈશું। હવે આપણે ગેસ સ્ટાર્ટ કરીશું। ત્યારબાદ એક કુકર લઈ તેમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું। હવે તેમાં ધીરે ધીરે પલાળેલા ચણા એડ કરીશું। મેં અહીંયા 200 ગ્રામ જેટલા સૂકા ગ્રીન કલરના ચણા લીધા છે, જે તમને માર્કેટમાં ઇઝીલી મળી રહેશે। આ ચણાનો ટેસ્ટ બ્રાઉન કલરના સૂકા ચણા કરતાં પણ વધારે સારો લાગે છે। ત્યારબાદ તેમાં થોડા પ્રમાણમાં મીઠું એડ કરીશું। હવે 4 વિસલ વાગે ત્યાં સુધી તેને કૂક થવા દઈશું। ચણા સરખી રીતે કૂક થઈ ગયા છે। હવે તેને આ રીતે કાઢી લઈશું। હવે એક પાત્રમાં સૌપ્રથમ બટર એડ કરીશું। ત્યારબાદ તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું। થોડું ગરમ થાય એટલે તેમાં તજ અને બાદિયા એડ કરીશું। પછી તેમાં સમારેલી ડુંગળી એડ કરીશું। ત્યારબાદ તેમાં 1 ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ એડ કરીશું। પછી તેમાં સમારેલા ટમેટા એડ કરીશું। ત્યારબાદ તેમાં કેપ્સિકમ એડ કરીશું। પછી તેમાં 1 ટેબલ સ્પૂન હળદર એડ કરીશું। ત્યારબાદ 2 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું એડ કરીશું। પછી તેમાં 1 ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરીશું। ત્યારબાદ તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરીશું। મીઠું આપણે ચણાને બાફવા માટે લીધેલું હોવાથી 1 ટેબલ સ્પૂન જેટલું જ એડ કરીશું। ત્યારબાદ જરૂર મુજબ લાલ મરચું એડ કરીશું। હવે તેને સરખી રીતે મિક્સ કરી લઈએ। હવે તેમાં આપણે બાફેલા ચણા એડ કરીશું। આ પાણીનો તમે સૂપ બનાવીને પણ ઉપયોગ કરી શકો છો, જે હેલ્થ માટે પણ ખૂબ જ સારું છે। તો હવે આપણે ધીરે ધીરે બાફેલા ચણા એડ કરીશું।
હવે સરખી રીતે આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં લીંબુનો રસ એડ કરીશું. હવે તેમાં થોડા પ્રમાણમાં સમારેલી કોથમરી એડ કરીશું. સરખી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે એક બાઉલમાં સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો ચણા રેડી છે. હવે આપણે તેમાં ચીઝ વડે ગાર્નિશ કરી લઈએ. તો તૈયાર છે ચીઝ ચણા. તો તમને આ ચીઝ ચણાની રેસીપી કેવી લાગી તે જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.